કેમ છો બધા મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું ગુજરાતી ઘરોમાં બનતી સૌને પ્રિય એવી દાળ ઢોકળી, જે બનાવવાની ખૂબ સરળ છે અને ખાવામાં ખૂબ સ્વાદિષ્ટ લાગે છે। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। તો અહીંયા મેં એક કુકરમાં 1 વાટકી તુવેરની દાળ લીધી છે। તેને મેં ચોખ્ખા પાણીથી 2 વાર ધોઈને સાફ કરી લીધી હતી। પછી તેમાં 3 ગ્લાસ જેટલું પાણી રેડીશું। ચપટી હળદર નાખીશું। પછી કુકરનું ઢાંકણ બંધ કરીને 4 સીટી વગાડી લઈશું। હવે આપણે ઢોકળીનો લોટ બાંધવા માટે એક બાઉલમાં ઘઉંનો ઝીણો લોટ નાખીશું। 1 ચમચી હળદર નાખીશું। 2 ચમચી કાશ્મીરી મરચું નાખીશું। સ્વાદ અનુસાર મીઠું નાખીશું। 1 ચમચી અજમો હાથેથી મસળીને નાખીશું। અજમો નાખવાથી ઢોકળીનો સ્વાદ સારો આવે છે। પછી આમાં 2 ચમચી જેટલું તેલ રેડીશું। પછી બરોબર મસાલાને લોટ સાથે મિક્સ કરી દઈશું। હવે થોડું પાણી રેડીને લોટ બાંધી લઈશું। લોટ નથી ઢીલો બાંધવાનો કે નથી કઠણ બાંધવાનો, જો આવો સરસ લોટ બાંધવાનો છે। પછી થોડું તેલ લઈને લોટને બરોબર મસળી લઈશું। હવે લોટને 5 મિનિટ સુધી રેસ્ટ આપીશું, જેથી કરીને લોટ સરસ મસાલા સાથે સેટ થઈ જાય। હવે આપણું કુકર ઠંડુ થઈ ગયું છે, ખોલીને જોઈ લઈએ તો આપણી દાળ સરસ ચડી ગઈ છે। હવે દાળની અંદર આપણે રવૈયો ફેરવી લઈએ। હવે દાળનો વઘાર કરવા માટે એક તપેલી ગેસ ઉપર ગરમ કરવા મૂકીશું। તેમાં 2 ચમચી તેલ રેડીશું। તેલ ગરમ થઈ ગયા પછી 1 ચમચી રાઈ નાખીશું। રાઈ તતડી ગયા પછી 1 ચમચી જીરું નાખીશું। પછી 1 તજનો ટુકડો અને 2 લવિંગ નાખીશું। પછી થોડી હિંગ નાખીશું। 1 લીમડાની ડાળખી નાખીશું। 1 સમારેલું ટામેટું નાખીશું। પછી વલોવેલી તુવેરની દાળ નાખીશું। પછી તેમાં થોડું પાણી રેડીશું। એક ચમચી કાશ્મીરી લાલ મરચું નાખીશું। અડધી ચમચી હળદર નાખીશું। અડધી ચમચી ધાણા જીરું નાખીશું। અડધી ચમચી ગરમ મસાલો નાખીશું। સ્વાદ અનુસાર મીઠું નાખીશું। પછી થોડા બાફેલા સિંગદાણા નાખીશું। 2 સમારેલા મરચાંના ટુકડા નાખીશું। 2 લીમડાની ડાળખી નાખીશું। પછી નાનો ટુકડો આદુનો છીણીને નાખીશું। પછી 2 નાના ટુકડા ગોળ નાખીશું। તમે જેવું ગળ્યું ખાતા હોય એ પ્રમાણમાં આપણે ગોળ ઉમેરવાનું।
પછી એમાં થોડું પાણી રેડીને દાળને પાતળી કરીશું. હવે આપણો ઢોકળીનો લોટ સેટ થઈ ગયો છે. હવે તેને મસળીને તેના ગોળ ગોળ લુવા વાળીને તેને આપણે પાટલી ઉપર વણીને તેના નાના કાપા પાડી લઈશું. પછી દાળ ઉકળવા મૂકી છે તેની અંદર એક એક કરીને વણેલી ઢોકળી નાખી દઈશું. પાંચ થી 7 મિનિટ સુધી ઢાંકણ ઢાંકીને ઢોકળીને ચડવા દઈશું. ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો ઢોકળી ચડી ગઈ છે. પછી તેમાં થોડો લીંબુનો રસ નાખીશું. લીલી સમારેલી કોથમીર નાખીશું. તો જુઓ, આપણી ગરમા ગરમ દાળ ઢોકળી ખાવા માટે રેડી થઈ ગઈ છે. તમે પણ મારી આ રીતથી બનાવશો તો તમારી ઢોકળી પણ ખાવામાં ખૂબ ટેસ્ટી લાગશે. આ દાળ ઢોકળીને તમે ભાત કે થેપલા સાથે ખાઈ શકો છો. તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.